કેમ છો વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરની અંદર ઉત્પાદનના સાધનો ની ફાળવણી કઈ રીતે કરી એ જોયું. આજના લેક્ચરની અંદર આપણે ઉત્પાદનના સાધનોની જે પદ્ધતિઓ છે એ પદ્ધતિઓ વિશે વિસ્તૃત સમજ મેળવશું. ઉત્પાદનના સાધનોની જે પદ્ધતિ છે એની અંદર સમાજવાદી પદ્ધતિ અને બજાર પદ્ધતિ બે જ પદ્ધતિઓનો વધારેમાં વધારે છે આખા વિશ્વની અંદર છે. પહેલા ઉપયોગ થતો હતો, ત્યાર પછી એ બેમાંથી છે અન્ય રીતે અન્ય ઘણી બધી પદ્ધતિઓ જે અમલમાં આવી, જેમાંથી આજના સમયની અંદર છે કોઈ પણ દેશ પોતાના વિકાસ માટે છે ઘણા બધા પ્રયત્નો કરતો હોય છે અને આવી પદ્ધતિઓ અપનાવીને છે પોતાના દેશના આર્થિક રીતે જે કાંઈ પણ મહત્વ વધારી અને એને અનુલક્ષીને કાર્ય કરશે જેથી કરીને દેશનો જે કાંઈ પણ વિકાસ છે એ સરળતાથી સારી રીતે થઈ શકશે અને દેશની અંદર જે પ્રજા છે એ પ્રજાને જીવવામાં છે દરેક વસ્તુ છે સરળતાથી છે પ્રાપ્ત થાય અને એની જે કાંઈ પણ આવક છે એની અંદર વધારો થાય, જેનાથી છે રાષ્ટ્રીય આવકમાં વધારો થાય, માથાદીઠ આવકમાં વધારો થાય અને દરેક લોકોના જીવન ધોરણ છે એ સુધરે એવા જે કાંઈ પણ પ્રયત્નો છે એ કરવામાં આવી રહ્યા છે. તો આવી જે પદ્ધતિઓ છે એના વિશે આપણે સમજ મેળવીએ એ પહેલા એના જે કાંઈ પણ પ્રસ્તાવના છે એની થોડીક માહિતી છે એને આપણે જોઈએ. તો કે ભાઈ, ઉત્પાદનના સાધનોની શ્રેષ્ઠ ફાળવણીની કેવી પદ્ધતિ કીધી છે, શ્રેષ્ઠ જે ફાળવણી કરી અને શું કીધું છે કે વધુમાં વધુ ઝડપી આર્થિક વિકાસ થાય, વધુમાં વધુ જેટલો વધુ આર્થિક વિકાસ થાય એટલો પ્રયત્ન છે કોઈ પણ દેશ કરશે અને આવી જે પદ્ધતિ છે એ પ્રાપ્ત કરવાનો દરેક દેશ છે શું કરતો હોય છે, તો ભાઈ પ્રયાસ કરે છે, પ્રયત્ન કરે છે જેનાથી છે પોતાના દેશને છે એ સારી એવી ફેસિલિટીઓ છે, સારી એવી સુવિધાઓ છે અથવા તો જે કંઈ પણ એની જરૂરિયાતો છે એ સરળતાથી સંતોષાય. કેમ કે અહીંયા આપણે જોયું હતું ભાઈ, આપણી જે જરૂરિયાતો છે એ અસંખ્ય છે પણ આપણી જરૂરિયાતો જે સંતોષવાના સાધનો છે એ કેવા છે, મર્યાદિત છે. તો એ મર્યાદિત સાધનો ઉપર છે ઘણા બધા દેશોએ છે પોતાની પકડ બનાવેલી હોય છે, મજબૂત હોય છે અને એની પાસે પૂરતા પ્રમાણમાં છે પણ એને કાંઈક ને કાંઈક તો ઘટે જ છે કે જેના થકી શું થતું હોય છે, વિક્ષેપ ઊભો થાય છે. એ ન થાય એ માટે છે શું કરતા હોય છે કે ઝડપથી એનો વિકાસ થાય આવા પ્રયત્ન છે કરતા હોય છે. ઉત્પાદનના સાધનોની છે એ મુખ્ય કેટલી પદ્ધતિઓ છે કે ભાઈ મુખ્ય બે પદ્ધતિઓ છે. શરૂઆતમાં છે બે પદ્ધતિઓથી જ દરેક દેશે પોતાનો વિકાસ સાધવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ જે પછાત રહી ગયા છે, જેનો આર્થિક વિકાસ છે એ રૂંધાયેલો હોય એવા દેશોએ છે અન્ય પદ્ધતિઓનો પણ ઉપયોગ કર્યો. આજે પણ છે અહીંયા કદાચ છે એવી પદ્ધતિઓ સામેલ ન પણ હોય એવું પણ જોવા મળતું હોય છે. તો આ મુખ્ય બે પદ્ધતિઓ અપનાવીને છે એ ઘણા બધા દેશે પોતાનો આર્થિક વિકાસ છે એ સરળતાથી સારી રીતે છે એ પ્રાપ્ત કર્યો છે અને આજે કદાચ છે આવા દેશ છે વિકાસશીલ દેશની અંદર નથી પરંતુ વિકસિત દેશની અંદર સામેલ થઈ ગયા છે. તો આવી જે બે પદ્ધતિઓ છે જેમની અંદર પહેલી પદ્ધતિ છે બજાર પદ્ધતિ છે અને બીજી છે એ સમાજવાદી પદ્ધતિ છે, આ બે પદ્ધતિ અપનાવી અને ઘણા બધા દેશોએ પોતાનો આર્થિક વિકાસ છે સારો એવો પ્રાપ્ત કર્યો છે. આ બંને પદ્ધતિઓ છે એ કેવી છે, એકબીજાને તદ્દન વિરોધી પદ્ધતિ છે. કેવી પદ્ધતિ છે, આ બે વિરોધી પદ્ધતિ છે કે આ બે પદ્ધતિ છે એકબીજાની વિરોધી પદ્ધતિ છે. કઈ પદ્ધતિ એવી છે કે જે એકબીજાને વિરોધી પદ્ધતિ કે જોવા મળી છે, શું બજારવાદી પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ, બરોબર? આવો એક માર્કનો એમસીક્યુ છે એ પૂછાઈ શકે. આ બંને પદ્ધતિઓ કેવી છે, એકબીજાની તદ્દન વિરોધી પદ્ધતિ છે. આગળ જોઈએ કે આ બંને પદ્ધતિઓનો સમન્વય કરી અન્ય પણ કેટલીક જે પદ્ધતિઓ છે જે વિકાસ પામી છે અન્ય પદ્ધતિઓની અંદર છે, મિશ્ર અર્થતંત્ર નામની જે પદ્ધતિ છે કે આ બંનેનો સમન્વય કરીને છે વિકાસ પામી છે. બજાર પદ્ધતિમાં જે સારી સારી બાબત લાગી એને અપનાવી અને સમાજવાદી પદ્ધતિમાં જે સારી બાબત લાગી એ પણ અપનાવી. કેમ કે બજાર પદ્ધતિ કેવી છે, મૂડીવાદી પદ્ધતિ તરીકે ઓળખવામાં, પૈસા વાળી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે અને સમાજવાદી પદ્ધતિની અંદર પૈસાને મહત્વ નથી, લોકોની જરૂરિયાતો છે સરળતાથી સંતોષી શકે એવા પ્રયત્નો છે. અહીંયા કોણ કરે છે, તો અહીંયા પ્રયાસ છે સરકાર કરે છે, જ્યારે અહીંયા લોકો દ્વારા છે પોતાના નફાને ધ્યાને રાખીને છે એ કામ કરવામાં આવતું હોય છે. તો અન્ય જે પદ્ધતિ આવી મિશ્ર અર્થતંત્ર એમાં આ બંનેની જે સારી સારી બાબતો હતી એ બંને અપનાવી
અને એક નવી તદ્દન વિરોધી અલગ પ્રકારની જે પદ્ધતિ છે કે આપણે જોશું આગળના પોઈન્ટમાં ત્યાર પછી આગળ જોઈએ દરેક દેશ પોતાને અનુરૂપ હોય એવી એક કે બીજી પદ્ધતિ સ્વીકારે છે કા પહેલી અથવા તો બીજી અથવા તો ત્રીજી જે મિશ્ર અર્થતંત્ર છે આમાંથી કોઈ પણ એક પદ્ધતિ છે એને અપનાવી અને પોતાના દેશનો જે કાંઈ પણ વિકાસ છે એ કરવાનો થાય તો અને છેલ્લા પોઈન્ટમાં જોઈએ ઉત્પાદનના સાધનોની ફાળવણી અંગેની મુખ્ય પદ્ધતિઓની આગળ આપણે સમજૂતી લઈએ કે જેમની અંદર છે બજાર પદ્ધતિ સમાજવાદી પદ્ધતિ અને મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ વિદ્યાર્થી મિત્રો આપણે હવે બજાર પદ્ધતિ વિશે સમજૂતી જોઈએ તો અહીં એક થોડો એક પ્રશ્ન છે કે આપણે સોલ્વ કરી લઈએ કે બજાર પદ્ધતિનો જે પ્રશ્ન છે એમાં સમાજવાદી પદ્ધતિ આ બંને પ્રશ્નો છે ને એ તફાવત સ્વરૂપે પણ પૂછાય છે અથવા તો બજાર પદ્ધતિના લક્ષણો લાભ ગેરલાભ જણાવો બરોબર છે આમાંથી કોઈ પણ બે ટોપિક લઈ અને પૂછવામાં આવે બજાર પદ્ધતિના લાભ અને ગેરલાભ જણાવો ખામીઓ જણાવો ત્રણ માર્કનો પ્રશ્ન હોય બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો આવી રીતે જે પ્રશ્ન છે આની અંદર પૂછાય છે હવે આપણે છે એ જોઈએ કે બજાર પદ્ધતિમાં શું છે કે બજાર પદ્ધતિ એક એવી પદ્ધતિ છે કે જેની અંદર છે પૈસાને વધારેમાં વધારે મહત્વ આપવામાં આવ્યું છે દરેક આર્થિક નિર્ણય છે એ ઉત્પાદક અથવા તો વેચનાર જે વ્યક્તિ છે એ જ લે છે જ્યારે સમાજવાદી પદ્ધતિની અંદર શું છે કે ભાઈ દરેક આર્થિક નિર્ણયો છે સરકારને આધીન હોય છે કે દરેક નિર્ણયની અંદર છે સરકાર હસ્તક્ષેપ કરી શકે છે જ્યારે બજાર પદ્ધતિની અંદર છે એ હસ્તક્ષેપ છે થતો નથી જ્યારે બીજું કહીએ બજાર પદ્ધતિ છે એવી પદ્ધતિ છે કે જેની અંદર છે નફાને ધ્યાને રાખી અને કાર્ય છે કરવામાં આવે છે જ્યારે સમાજવાદી પદ્ધતિની અંદર છે આ રીતે કાર્ય થતું નથી બાકીનું જે વિસ્તારથી છે આપણે એની અંદર જોઈએ તો બજાર પદ્ધતિ અપનાવીને ક્યાં ક્યાં દેશ એવા છે કે જેને પોતાનો આર્થિક વિકાસ સાધી શક્યા છે અથવા તો સાધી લીધો છે તો એની અંદર જોઈએ અમેરિકા અને જાપાન બરોબર છે અમેરિકા અને જાપાન ટીક કરજો વગેરે જેવા દેશોએ પોતાનો આર્થિક વિકાસ છે કઈ પદ્ધતિને આધીન પૂરો કર્યો હતો ભાઈ બજાર પદ્ધતિને આધીન છે એને પોતાનો આર્થિક વિકાસ છે એ સાધેલો હતો કયા બે દેશ છે તો ભાઈ અમેરિકા અને જાપાન દેશ છે એને પોતાનો આર્થિક વિકાસ છે બજાર પદ્ધતિથી કર્યો હતો આગળ જે એક બજાર પદ્ધતિને છે બીજી કઈ પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે બજાર પદ્ધતિને મૂડીવાદી પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે મૂડીવાદી એટલે કે પૈસાવાળી પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે કેમ કે આ પદ્ધતિની અંદર પૈસાને વધારેમાં વધારે છે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે માટે થઈને છે મૂડીવાદી પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે આગળ જોઈએ આ પદ્ધતિમાં ઉત્પાદનોની સાધનોની ફાળવણી છે સેને આધીન થયેલી જોવા મળે છે તો ભાઈ નફાને આધીન કે વધારે વધારે પ્રોફિટ છે તો જ આ કાર્ય કરશે નહીતર છે એ આ પદ્ધતિની અંદર કામ નહીં થાય વધારે વધારે નફો એને જણાતો હશે તો જ એ પોતાના જે કઈ પણ સાધનો છે એ બજાર સમક્ષ રજૂ કરશે અથવા તો વેચશે બરોબર એવું જોવા મળ્યું છે સેને આધીન તો ભાઈ નફાને આધીન આ પદ્ધતિમાં ઉત્પાદન અને તેની સાથે સંકળાયેલા આર્થિક નિર્ણયોમાં કેન્દ્ર સ્થાને શું છે કે કેન્દ્ર સ્થાને છે આમાં નફો જોવા મળે છે કે છેલ્લે અંતમાં છે મને આનાથી બેનિફિટ કેટલો થાય એમ છે એ જોઈ અને પછી આ પદ્ધતિ છે એની અંદર કામ કરે છે આગળ જોઈએ લોકોને જે વિવિધ ઉદ્યોગોમાં મૂડીરોકાણ બરોબર મૂડીરોકાણ એટલે કે પૈસા એની પાસે જે કાંઈ પણ છે એ અલગ અલગ જગ્યા ઉપર ઇન્ડસ્ટ્રીની અંદર કોઈ નાના ઉદ્યોગમાં રોકે છે કોઈ મોટા ઉદ્યોગમાં રોકે છે કોઈ અલગ અલગ જગ્યા ઉપર છે રોકતા હોય તો એને કહેવાય મૂડીરોકાણ કે મૂડીરોકાણ છે એ કરવાનું જ્યાં નફાકારક જણાયું હોય નફાકારક એટલે કે એની અંદરથી એને આગળના સમયની અંદર પૈસા જે રોકા છે એના કરતા એને વધારે વળતર મળવાનું હોય તો તેમાં તેઓએ શું કહ્યું છે કે ભાઈ નફાકારક જણાયું ને એવી જ જગ્યા ઉપર છે એને પોતાનું જે કઈ પણ મૂડીરોકાણ છે એ કરેલું હતું આ પદ્ધતિમાં છે એ બજાર તંત્ર છે કેવું છે કે ભાઈ બજાર તંત્ર છે સંપૂર્ણપણે મુક્ત હોય છે કેવું હોય છે સંપૂર્ણપણે મુક્ત એને જે આર્થિક નિર્ણય પોતાનો લેવાનો છે એ પોતે ખુદ જાતે લઈ શકે છે માટે થઈને છે અહીંયા એવો શબ્દ વાપર્યો છે બજાર તંત્ર છે એ સંપૂર્ણપણે છે મુક્ત હોય છે એમાં કોઈ છે એ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની બાંધછોડ છે એ થયેલી છે અને એની અંદર બાધા છે નાખી શકતા નથી
સરકારની કોઈ ચોક્કસ આર્થિક નીતિ કે ભૂમિકા છે એ ક્યાં હોતી નથી તો કોઈ બજાર પત્તીની અંદર છે સરકારની કોઈ ચોક્કસ આર્થિક નીતિ કે ભૂમિકા હોતી નથી બરોબર છે તો આ બજાર પત્તી છે કે બજાર પત્તીની અંદર આ રીતે કાર્ય છે એ થતું જોવા મળે છે આગળના ટોપિકની ચર્ચા કરીએ તો કે ભાઈ બજાર તંત્રની અંદર છે એ સ્પર્ધાનું તત્વ ક્યુ તત્વ કીધું છે સ્પર્ધાનું જે તત્વ છે એ અનોખી કામગીરી બજાવે છે કેમ કે સારી ગુણવત્તાવાળી જે કંઈ પણ વસ્તુ છે જેને જોઈને છે આપણે શું કરતા હોય કે જે સારી વસ્તુ છે ઓછા ભાવે મળતી હોય તો સામે બીજો વ્યક્તિ છે એને પણ સારી વસ્તુ ઓછા ભાવે આપવી પડશે તો શું આ થશે સ્પર્ધા થશે એકની એક વસ્તુ છે એની અંદર છે સ્પર્ધા અરસપરસ થતી આપણે બજારની અંદર જોતા હોઈએ છીએ કે એકની એક વસ્તુ છે એક જગ્યાએ ઓછા ભાવે મળે છે એક જગ્યાએ વધારે ભાવ લઈએ છીએ તો આપણે કઈ બાજુ જશું કે જે જગ્યા ઉપર ઓછા ભાવી વસ્તુ મળે છે અહીંયા જશું અથવા તો કંઈક નવી ક્વોલિટી છે અહીંયા મળતી હોય તો અહીંયા જશું બરોબર છે તો અહીંયા છે સ્પર્ધાનું જે તત્વ છે એક અનોખી કામગીરી બજાવે છે અને એની અંદર છે હરીફાઈયુક્ત બજારમાં મહત્તમ નફો મેળવવાનું કે મહત્તમ એટલે કેવો થાય વધારે નફો થાય મહત્તમ નફો મેળવવા કાર્યક્ષમતા વધુને વધુ કેવી લઈ જવી પડે ઊંચી લઈ જવી પડે કાર્યક્ષમતા એટલે કે ગુણવત્તાની અંદર છે સુધારો કરવો પડે તો જ છે એને નફો વધારે વધારે મળશે કેમ કે વેચાણ નહીં થાય તો નફો છે એ મળવાનું નથી તો અહીં વેચાણ પણ થવું જોઈએ અને જે એ ક્વોલિટી બનાવી છે એ પણ મેન્ટેન થવી જોઈએ બજારની સાપેક્ષ નહીતર છે એ વ્યક્તિ પોતાની જે કાંઈ પણ વસ્તુ છે વેચી શકતો નથી આ પ્રક્રિયાના કારણે છે શું થયું તો ભાઈ અનેક નવા સંશોધનો થયા શું થયું નવા સંશોધન થાય છે અને ઉત્પાદનની નવી પદ્ધતિઓ છે શેની ઉત્પાદનની નવી પદ્ધતિ છે કે જે શોધાય છે ઉત્પાદનની નવી પદ્ધતિ એટલે કેવી જે છે એ તો છે પરંતુ ઓછા રોકાણે ઓછી વસ્તુએ સારી ક્વોલિટીની ગુણવત્તાવાળી વસ્તુ છે કે જ્યારે બજારની અંદર મૂકવામાં આવે તેમાં નફો પણ વધશે અને પ્લસ એનું જે કાંઈ પણ મૂડીરોકાણ છે એ પણ ઘટશે અને પ્લસ બીજું કહીએ કે જે કાંઈ પણ પૈસા બચ્યા છે એ અલગ અલગ જગ્યા ઉપર છે એ રોકાણ પણ કરી શકે છે તો નવી પદ્ધતિઓથી છે આની અંદર છે એ ઘણો બધો લાભ પણ થાય છે જેના દ્વારા ઉત્પાદન છે એ મહત્તમ થાય છે મહત્તમ એટલે કેવું બે વધારે થાય છે જેમ કે ફરી પાછા એ ઉપરના પોઈન્ટની અંદર જે પહેલા આપણે ગૃહ ઉદ્યોગ હતા એની અંદર છે હાથેથી છે વસ્તુ જે કાંઈ પણ બનાવવામાં આવતી હતી આજે એ વસ્તુ છે શેનાથી બને છે તો ભાઈ આજે વધારે વધારે વસ્તુ છે કે જે મશીનો જ બને છે ઓની અંદર 10 વ્યક્તિઓ છે એ કાર્ય કરતા હતા જ્યારે આ એક મશીનને એક વ્યક્તિ જ કામ કરે છે તો અહીંયા જે ઉત્પાદન થતું હતું એના કરતા ઉત્પાદન છે મશીનથી છે વધ્યું છે તો ક્વોલિટી પણ જળવાઈ રહી છે અને બજારની અંદર જરૂરિયાત મુજબ છે એ વસ્તુ પણ પહોંચવા લાગી છે તો અહીંયા આપણે કહી શકીએ કે ભાઈ આવી નવી પદ્ધતિઓના કારણે છે એ મહત્તમ ઉત્પાદન થાય છે મહત્તમ એટલે કે વધારે ઉત્પાદન થાય છે આના લીધે દેશનો વિકાસ છે કેવો બને છે કે ભાઈ આના લીધે દેશનો વિકાસ છે ઝડપથી થાય છે શું કામે કે જરૂરિયાત મુજબ છે દરેક વસ્તુ છે સરળતાથી મળી રહી છે અને જે કામ કરવું છે એ કામ પણ સરળતાથી થઈ શકે છે માટે થઈને છે જે વસ્તુ એને બનાવી છે એ બજારની અંદર સરળતાથી પહોંચી જાય છે અને વેચાઈ પણ જાય છે તો દરેક વ્યક્તિની જે કંઈ પણ જરૂરિયાત છે એને મળતી થાય છે સામે પક્ષે પૈસા આવે છે તો અહીંયા વિકાસ છે કેવો બન્યો છે ઝડપથી થયો છે અથવા તો ઝડપી બન્યો છે છેલ્લે જોઈએ એમાં કે આમ બજાર પત્તીમાં સ્પર્ધા કે હરીફાઈનું તત્વ છે કેવી રીતે જોવા મળ્યું છે કે ભાઈ અદ્રશ્ય હાથની જેમ જોવા મળે છે અને અદ્રશ્ય હાથની જેમ જોવા પણ મળ્યું છે અને પ્લસ એના ઉપર નિયંત્રણ પણ રાખે છે કે ભાઈ બજારની અંદર જે કંઈ પણ સારી નરસી વસ્તુ જે કંઈ પણ આવી છે એના ઉપરનું નિયંત્રણ કોણ રાખે છે કે ભાઈ સ્પર્ધા છે ને એના ઉપર નિયંત્રણ રાખે છે જો સ્પર્ધા ન થાય બજારની અંદર તો કોઈ પણ સારી ક્વોલિટી વાળી વસ્તુ છે આપણને મળે નહીં બરોબર અને બીજું કહીએ કે આ જે કંઈ પણ ઉત્પાદનની જે કંઈ પણ પદ્ધતિઓ છે એ પદ્ધતિને આધીન કોઈ છે કાર્ય કરી શકે નહીં જેમ કે આપણે પૈસા ખર્ચીએ છીએ તો એ પૈસાનું પૂરતું વળતર છે વસ્તુની અંદર આપણને મળવું જોઈએ ન મળે તો આપણે બીજી વખત છે એ વસ્તુ લઈ આવશું નહીં તો એ ક્યારે શક્ય બને કે એના ઉપર કોઈ વોચ રાખી હોય તો કે અરસપરસ છે એકથી વધારે કંપનીઓ છે એ વસ્તુ બનાવતી હોય તો એ પોતાની ક્વોલિટી છે એ મેન્ટેન કરે પ્લસ સારી ગુણવત્તાની બની ક્યારે ખરાબ બનતી નથી તો અદ્રશ્ય હાથની જેમ છે સ્પર્ધાનું જે કે હરીફાઈનું તત્વ છે એ બજાર ઉપર શું રાખે છે તો કે નિયંત્રણ રાખે છે જેના થકી છે બજારની અંદર સારી વસ્તુ
મળે છે આમ આ પતિની અંદર છે એ કોનો હસ્તક્ષેપ ન હોય ટિક કરજો ખાસ કરીને રાજ્યનો હસ્તક્ષેપ ન હોવાથી આ પતિને છે મુક્ત અર્થતંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે કેવી પતિ મુક્ત અર્થતંત્રની પદ્ધતિ તરીકે પણ ઓળખવામાં આવે છે આમાં જેટલા પોઈન્ટ છે એ ટિક કરેલા છે એ બધા જ ની અંદર છે તમે પણ તમારી ટેક્સ્ટ બુક ની અંદર છે અન્ડરલાઈન કરી લેજો વિદ્યાર્થી મિત્રો આપણે બજારપત્તિ એટલે શું એના વિશે સમજૂતી મેળવી હવે આપણે છે બજારપત્તિના જે લક્ષણો છે 6 એ 6 લક્ષણો વિશે છે આ માહિતી મેળવશું ત્યાર પછી બજારપત્તિના લાભ 5 બરોબર કેવા કેવા લાભ પ્રાપ્ત થાય છે બજારપત્તિની અંદર તો એના વિશે સમજૂતી પ્રાપ્ત કરશું અહીં આપણે જોઈએ કે અમેરિકા અને જાપાન જેવા દેશોએ પોતાનો જે આર્થિક વિકાસ છે બજારપત્તિથી સાધ્યો છે બરોબર તો એના જે લક્ષણો છે કેવા હતા તો ભાઈ ઉત્પાદનના સાધનોની માલિકી છે એ કેવી હોય છે ટિક કરજો ઉત્પાદનના સાધનોની માલિકી છે વ્યક્તિગત કે ખાનગી હોય છે કે જે કંઈ પણ સાધનો છે એ કાં તો પોતાના હોય છે અથવા તો ખાનગી ધોરણે છે એ જોવા મળતા હોય છે બીજા પોઈન્ટની અંદર જોઈએ કે બજારપત્તિમાં આર્થિક પ્રવૃત્તિની અંદર કેન્દ્રમાં કોણ હોય છે આગળ જોઈએ આપણે કેન્દ્રમાં છે એમાં કોણ છે તો ભાઈ કેન્દ્રમાં નફો છે નફાના કારણે છે એની અંદર ઉત્પાદન જે કાંઈ પણ થયું છે એની અંદર આર્થિક રીતે જે કાંઈ પણ વળતર મળે છે કેવું મળે છે તો ભાઈ એ વધુ મળે છે જેના કારણે આર્થિક વિકાસ છે એ ઝડપથી થાય છે ત્રીજું જોઈએ ગ્રાહકોને પસંદગી કરવાની વિશાળ તક મળે છે બજાર જે મોટી હોવાના કારણે છે વિશાળ તક છે કોને પ્રાપ્ત થાય છે તો ભાઈ ગ્રાહકોને સેના માટે તો કે પસંદગી કરવા માટે વસ્તુની પસંદગી કરવા માટે ગ્રાહકોને છે એક વિશાળ તક પ્રાપ્ત થાય છે એ ચોઈસ કરી શકે છે વસ્તુની અંદર કઈ લેવી કઈ નહીં ધારો કે કોઈ જગ્યા ઉપર છે પ્રોજેક્ટ સ્ટોર ઉપર ઘઉંની ખરીદી કરવા માટે ગ્રાહક જાય છે તો ઘઉંની જે ક્વોલિટી છે એ કદાચ એક પ્રકારની પેલા હોય પણ આ જગ્યા ઉપર બજારપત્તિની અંદર અલગ અલગ પ્રકારની ક્વોલિટી જોવા મળે છે જેવા પૈસા એ આપે છે એ પ્રમાણે એને ક્વોલિટી મળે એક સારા ઘઉં છે એક મીડિયમ છે એક નબળા છે તો વધારેમાં વધારે જે કાંઈ પણ અહીંયા લોકો રહે છે બરોબર એની અંદર પણ મેં તમને આગલા લેક્ચરને લેક્ચરમાં કીધું હતું ત્રણ વર્ગ છે એક શ્રીમંત વર્ગ છે એક મધ્યમ વર્ગ છે એક ગરીબ વર્ગ છે તો એ પોતાની જરૂરિયાત મુજબ એની અંદરથી છે આ વસ્તુ છે એ પ્રાપ્ત કરી શકે છે તો આ વિશાળ તક છે એ પ્રાપ્ત થાય છે આ પદ્ધતિની અંદર છે કે આ બજારપત્તિમાં છે સરકારનો કોઈ હસ્તક્ષેપ બજારની અંદર હોતો નથી બરોબર છે સરકારનો હસ્તક્ષેપ છે એ કઈ પદ્ધતિની અંદર હોતો નથી તો કે બજારપત્તિની અંદર છે સરકારનો કોઈ હસ્તક્ષેપ હોતો નથી દરેક વ્યક્તિ સ્વતંત્ર રીતે પોતાની મરજી મુજબ છે વસ્તુનું ઉત્પાદન કરી શકે છે અને એને પોતાના ભાવે છે એ વેચી પણ શકે છે આગળ જોઈએ ઉત્પાદનના સાધનોની ફાળવણી છે એ કેને આધારિત હોય છે તો ભાઈ નફા આધારિત હોય છે વધારે વધારે નફો છે એની અંદરથી મેળવી શકે એ હેતુ દ્વારા છે એની ફાળવણી છે એ કરવામાં આવે છે છેલ્લો પોઈન્ટ જોઈએ આર્થિક નિર્ણયો છે કેને આધીન લેવામાં આવે છે તો ભાઈ ભાવતંત્રને આધીન લેવામાં આવે છે એનું જે મંડળ છે મંડળ જે નક્કી કરે છે એ મુજબ એના ભાવ છે લેવામાં આવે છે નહીં કે સરકાર દ્વારા બરોબર પણ આજે ઘણા બધા દેશોની અંદર આપણે એવું જોઈએ કે સરકાર છે ઘણી બધી વસ્તુ ઉપર છે નિયંત્રણ રાખે છે પણ કેવી પદ્ધતિ છે એ મિશ્ર અર્થતંત્ર પદ્ધતિ છે એ બજાર પદ્ધતિ નથી બજાર પદ્ધતિની અંદર દરેક નિર્ણયો છે એ ભાવતંત્ર દ્વારા છે નક્કી કરવામાં આવે છે કોઈનો હસ્તક્ષેપ એની અંદર હોતો નથી હવે આ જે 6 લક્ષણો છે એ 6 લક્ષણો પણ 3 માર્ક્સ ની અંદર પૂછાઈ શકે છે મેં હમણાં વાત કરી કે અલગ અલગ પોઈન્ટ લીધા છે તો બજારપત્તિના લક્ષણો જણાવી બજારપત્તિના લાભ જણાવો અથવા તો બજારપત્તિના લાભો જણાવી બજારપત્તિની ખામીઓ અથવા તો ગેરલાભ જણાવો આવો પ્રશ્ન છે 3 માર્ક ની અંદર પૂછાય હવે આપણે બીજું જે છે પોઈન્ટ એ જોઈએ બજારપત્તિના લાભ કે બજારપત્તિ અપનાવવાથી શું લાભ થાય છે તો કે બજારપત્તિમાં વ્યક્તિનું આર્થિક જે સ્વાતંત્ર છે એ જળવાઈ રહે છે કેવું સ્વાતંત્ર આર્થિક સ્વાતંત્ર એને જે કંઈ પણ જરૂરિયાત છે એ મુજબ અથવા તો એ પૈસા ખર્ચી શકે છે એ મુજબ છે એ વસ્તુ લઈ શકે છે અને બજારમાં છે સ્વતંત્ર રીતે છે હરીફરી શકે છે અને એની પસંદગીની જે કંઈ પણ વસ્તુઓ છે એ પ્રાપ્ત કરી શકે છે તો આર્થિક સ્વાતંત્ર છે એ કોનું જળવાઈ રહે છે તો ભાઈ વ્યક્તિનું અથવા તો ગ્રાહકનું જે આર્થિક સ્વાતંત્ર છે એ જળવાઈ રહે છે બીજા પોઈન્ટમાં કીધું છે ઉત્પાદનના સાધનો નો મહત્તમ અને કાર્યક્ષમ ઉપયોગ થાય છે કેવો મહત્તમ એટલે કે વધારે કાર્યક્ષમ એટલે કે
જોઈએ છે એ મુજબ છે ઉપયોગ થાય છે શું કામ કે ભાઈ એની એની પાછળનો જે કંઈ પણ હેતુ છે એની પાછળનો જે કંઈ પણ ઉદ્દેશ્ય છે કે જે પ્રાઇવેટીકરણ અત્યારે આપણે જોઈએ છે તો એની અંદર કઈ રીતે કાર્ય થાય છે અથવા તો બીજી જે ગવર્નમેન્ટ જગ્યાઓ છે એની અંદર કઈ રીતે કામ થાય છે અહીંયા આપણે તાત્પર્ય છે સાધી શકીએ છે કે ભાઈ આના દ્વારા છે જે જગ્યા ઉપર જે હેતુથી કાર્ય કરવામાં આવે છે સારી રીતે સરળતાથી અને ક્રમબદ્ધ થાય છે જ્યારે બીજી જગ્યા ઉપર થઈ શકતું નથી ત્રીજો પોઈન્ટ જો મહત્તમ ઉત્પાદન છે પણ હાંસલ કરી શકાય છે શું કામે ઘણી બધી કલાકો છે મજૂરોની વધારી અને કામ છે લઈ શકાય છે જ્યારે બીજી બધી જગ્યા ઉપર છે એ લિમિટ છે કલાકો છે એ નિશ્ચિત છે કે આટલી કલાક કામ કરવાનું છે જ્યારે બજાર પ્રતિ પ્રાઇવેટીકરણની અંદર છે એવું હોતું નથી ઘણી બધી કલાકો એ વધારાનો ઓવરટાઈમ છે પણ કરાવી શકે છે અને મહત્તમ જ્યાં સુધી એનો હેતુ સિદ્ધ ન થાય ત્યાં સુધી છે કામ કરાવી શકે છે ત્યાર પછી આગળ જોઈએ અર્થતંત્રમાં નવા સંશોધનો થતા રહે છે કેવા સંશોધનો નવા નવા કે વિવિધ પ્રકારના સંશોધનો થવાથી છે કે જેના કારણે આર્થિક વિકાસને છે એ ગતિ મળે છે નવા સંશોધનો થાય છે નવા સંશોધનો થયા પછી એના અંદર ઉત્પાદનમાં વધારો થાય છે ને એ ઉત્પાદનના કારણે છે આર્થિક વિકાસને શું મળે છે તો ભાઈ ગતિ મળે છે જેના કારણે આર્થિક વિકાસ ઝડપથી થાય છે છેલ્લા પોઈન્ટને જોઈએ સ્પર્ધાના કારણે વસ્તુની ગુણવત્તા કેવી બને છે તો ભાઈ શ્રેષ્ઠ બને છે વસ્તુની ગુણવત્તા શ્રેષ્ઠ બનવાનું એક જ કારણ છે કે જે સ્પર્ધા આગળના પોઈન્ટની અંદર આપણે ચર્ચા કરી કે સ્પર્ધા થવાથી ઘણી બધી રીતે છે એ ગ્રાહકોને ફાયદો થાય છે જે વસ્તુ એ ખરીદી કરવા માટે જાય છે એ શ્રેષ્ઠ ગુણવત્તાવાળી પ્રાપ્ત થાય એવો હેતુ દરેકનો હોય છે પણ એ કદાચ છે એક્ઝામ્પલ સ્વરૂપે જો એક ગ્રામ્ય વિસ્તારોની અંદર આજ દિન સુધી છે એ પ્રોવિઝન સ્ટોર ન હતા અથવા તો જે કંઈ પણ ફેસિલિટીઓ આજે આપણે ભોગવીએ છીએ નહોતી પરંતુ આજના સમયની અંદર એ સારી રીતે ફેસિલિટીઓ મેળવી શકે પણ ગયા સમયની અંદર એને જે કંઈ પણ વસ્તુ જે કંઈ પણ ક્વોલિટીની હોય એ આપતા એને ઘરે લઈ આવવી પડતી હતી પણ આજના સમયની અંદર શું થયું છે કે ભાઈ બ્રાન્ડેડ જે કંપની છે એ જ વસ્તુ એ સ્પષ્ટ રીતે કહે છે કે ભાઈ મારે આ જ વસ્તુ જોઈએ છે એ જ વસ્તુ ઘરે લઈને આવે છે શું કામે કે એમાં શ્રેષ્ઠ ગુણવત્તા છે એને જે પૈસા ખર્ચ્યા છે એ મુજબ એ વળતર એને એ વસ્તુથી મળવાનું છે તો આવી રીતે છે એક શ્રેષ્ઠ ગુણવત્તાવાળી વસ્તુ બને એ હેતુથી સ્પર્ધાનું તત્વ છે એ કાયમી કામ કરે છે વિદ્યાર્થી મિત્રો આપણે બજાર પ્રતિના લક્ષણો લાભ જોયા હવે એનો ત્રીજો જે પોઈન્ટ છે બજાર પ્રતિની મર્યાદાઓ મર્યાદાઓ એટલે કે ખામીઓ જણાવો બરોબર છે મર્યાદાઓ પૂછે કે ખામીઓ પૂછે એમાં કન્ફ્યુઝ ન થાય એટલા માટે સમજાવું છું કે બે શબ્દ છે અહીંયા મૂકી શકે છે કે બજાર પત્તીની મર્યાદાઓ જણાવો બજાર પત્તીના લાભ જણાવી તેની ખામીઓ જણાવો અથવા તો મર્યાદાઓ જણાવો આવી રીતે પ્રશ્ન થોડો અટપટો છે એ પૂછી શકાય છે ન્યા તકલીફ ન થાય એટલા માટે ખાસ ધ્યાન રાખજો આ બે શબ્દ છે આની અંદર મૂકી શકે છે એની ખામીઓ જોઈએ તો ભાઈ બજાર પત્તીની અંદર છે ઘણા બધા લાભ થયા તો એવા જે લાભ થયા છે એના બદલાની અંદર છે ખામીઓ ખરેખર ના હોવી જોઈએ છતાં પણ આની અંદર ખામીઓ જોવા મળી છે ઘણો બધો લાભ થયો છે છતાં અહીંયા ક્યાંક ને ક્યાંક કોક અડચણો છે એ ઉભેલી જોવા મળે છે તો એની અંદર જોઈએ બજાર પત્તીના અનેક લાભો હોવા છતાં તે સંપૂર્ણ નથી કેવી છે અપૂર્ણ છે પૂર્ણ નથી અહીંયા કંઈક ખામી છે એટલા માટે કેવી છે સંપૂર્ણ નથી બજાર પદ્ધતિમાં કેટલીક ખામીઓ કે તેની મર્યાદાઓ જોવા મળે છે એ ખામી અને મર્યાદા કઈ છે પાંચ ખામીઓ છે એની અંદર આપવામાં આવી છે આપણને અહીંયા તો પહેલી જોઈ કે નફાને ધ્યાનમાં રાખીને કોને નફાને ધ્યાનમાં રાખીને ઉત્પાદન થતું હોવાથી આની અંદર આપણે આગળના પોઈન્ટમાં જોયું બજાર પત્તીની અંદર છે કેન્દ્રમાં કોણ છે તો ભાઈ કેન્દ્રમાં નફો છે તો અહીંયા નફાને ધ્યાનમાં રાખીને ઉત્પાદન થતું હોવાથી આમાં માત્ર ને માત્ર વસ્તુ અથવા તો કઈ વસ્તુનું ઉત્પાદન થાય વધારેમાં વધારે તો ભાઈ મોજ શોખની જે વસ્તુ છે ને એનું ઉત્પાદન વધારેમાં વધારે થાય છે જ્યારે પ્રાથમિક જે જરૂરિયાતો છે પ્રાથમિક જરૂરિયાતની વસ્તુઓનું ઉત્પાદન શું થાય છે તો ભાઈ ઘટે છે મોજશોખની વસ્તુનું ઉત્પાદન વધુ થાય છે શું થાય છે વધારે થાય જ્યારે પ્રાથમિક જે જરૂરિયાતની વસ્તુઓ છે એનું ઉત્પાદન અહીંયા ઘટે છે બરાબર બીજું જોઈ રાજ્યની કોઈ નીતિ વિષયક ભૂમિકા ન હોવાના કારણે શું થયું કે ભાઈ રાજ્ય છે આની અંદર હસ્તક્ષેપ નથી કરતો તો એની અંદર કોઈ પણ પ્રકારના નિયમો છે બનાવી ના શકે કોણ તો ભાઈ રાજ્ય છે એ બજાર પત્તીની અંદર કોઈ પણ પ્રકારના નિયમો છે બનાવી અને એના ઉપર લાદી શકે નહીં તો શું થયું એનો
ગેરફાયદો તો ભાઈ રાજ્યની કોઈ નીતિ વિશે ભૂમિકા ન હોવાથી શું થાય કુદરતી સંપત્તિનો દુર્વ્યવહાર થાય છે શું થાય કુદરતી સંપત્તિનો દુર્વ્યવહાર થાય છે દુર્વ્યવહાર થાય છે એટલે કે બગડે છે તો ઈ ન બગડે એના માટે શું કરવું પડે ભાઈ અહીંયા રાજ્યની કોઈ નીતિ છે કોઈ ભૂમિકા છે અથવા તો નિયમો છે હોવા જોઈએ પણ અહીંયા છે રાજ્ય કોઈ પણ પ્રકારના નિયમો છે બનાવી અથવા તો ઘડી શકતા નથી બરોબર જેના કારણે કુદરતી સંપત્તિનો દુર્વ્યવહાર થાય છે આગળ જોઈએ ત્રીજો પોઈન્ટ ગ્રાહકોની બજાર વિશેની અજ્ઞાનતાના કારણે બરોબર દરેક ગ્રાહક છે એ જાગૃત હોય દરેક વસ્તુ એને આવડતી હોય જરૂરી નથી તો અહીંયા અજ્ઞાન જે ગ્રાહકો છે એને શું થાય છે ભાઈ અજ્ઞાન ગ્રાહકો છે એનું શોષણ થાય છે શું થાય છે શોષણ થાય છે એને કોઈ ને કોઈ રીતે છે એ છેતરવામાં આવે છે ત્યાર પછી ચોથો પોઈન્ટ જોઈએ સંપત્તિ અને આવકનું કેન્દ્રીકરણ થવાથી શું થયું સંપત્તિ અને આવકનું કેન્દ્રીયકરણ ક્યાં થયું તો ભાઈ પૈસાવાળા જે ધનિક લોકો છે એની પાસે થયું તો અહીંયા છે આવકની અસમાનતામાં વધારો થાય છે જે પૈસાવાળો વર્ગ છે વધારે વધારે પૈસાવાળો વર્ગ બને છે જેમ કે શ્રીમંત છે વધારે વધારે શ્રીમંત બનતો જાય છે અને ગરીબ છે વધારે વધારે ગરીબ બને છે બરોબર ત્યાર પછી છેલ્લા પોઈન્ટમાં જોઈએ કે આના દ્વારા છે બજારપત્તિની અંદર છે શું થયું તો ભાઈ ઇજારાશાહી છે ઇજારાશાહી પહેલા કોને કહેવાય ઇજારાશાહી એટલે કે કોઈ પણ કંપનીને આપાતો ઇજારો ભાઈ કોઈ જગ્યા ઉપર છે કોઈ કંપનીને કોઈ કામ મળ્યું છે એ પૂરતા સમયની અંદર છે એને ટાઈમ આપ્યો હોય કે પાંચ વર્ષની અંદર કે એક વર્ષની અંદર કે બે વર્ષની અંદર આ કામ છે પૂરું કરવાનું છે અને કોઈ કાળે છે એ પૂરું નથી થતું તો એ વસ્તુ બનાવવા માટે છે એ બીજા કોઈને આપતા હોય પણ એને ઇજારો છે એને જે ટાઈમ આપ્યો છે એટલો તો પૂરો કરવો જ પડે ત્યાર પછી બીજું જોઈએ કોઈ દેશની ડીલ આપણી સાથે થઈ હોય કે ભાઈ તમારે કૃષિની અંદરથી આટલું ઉત્પાદન દર વર્ષે છે અમને મોકલવું આ ઇજારો થયો કે એટલું આપણે અહીંયા મોકલવું જ પડે જો ન મોકલીએ તો અંદર અરસપરસના જે કાંઈ પણ સંબંધો છે એમાં તિરાડ આવે અથવા તો અહીંયાથી જે કાંઈ પણ વસ્તુ અહીંયા આપણે મગાવીએ છીએ બરોબર એ પણ મળતી નથી અથવા તો જે કાંઈ પણ કામો છે એ પણ આપણને મળતા નથી તો આવી ઇજારાશાહી છે આર્થિક અસ્થિરતા અનબેલેન્સ થવું દેશની જે કાંઈ પણ આવક છે એની અંદર ઘટાડો થાય તો અસ્થિરતાનું જોખમ છે ઊભું થાય બરોબર તો આર્થિક અસ્થિરતા અને મજૂરોનું શોષણ કોનું શોષણ થાય છે મજૂરોનું શોષણ વગેરે જેવો ભય ઉભો થાય છે કેના કારણે બજારપત્તિના કારણે છે આવા ભય છે આપણી સામે આવે છે આ એની ખામીઓ છે પાંચ બરોબર છે આ વ્યવસ્થિત છે એ તૈયાર કરજો કે જેના કારણે છે બીજો જે પોઈન્ટ હવે આપણે જોવાનો છે સમાજવાદી પત્તિ બરોબર તો બજારપત્તિના જે લક્ષણો છે બજારપત્તિના જે લાભ છે બજારપત્તિના જે ગેરલાભો અથવા તો મર્યાદાઓ ખામીઓ છે બરોબર તો એટલા પોઈન્ટ તમને આવડે છે તો સમાજવાદી પત્તિના લક્ષણો આવડી જશે સમાજવાદી પત્તિના લાભ આવડી જશે અને સમાજવાદી પત્તિની ખામીઓ આવડી જશે જો આ બે પોઈન્ટ વ્યવસ્થિત તૈયાર હશે તો છેલ્લે ત્રીજી જે પત્તિ આપણે જોવાની છે મિશ્ર અર્થતંત્ર પત્તિ બરોબર છે આ બંનેના જે સારા સારા લક્ષણો છે એની અંદર છે તો એ પણ આવડી જશે અને આખો આ જે પ્રશ્ન છે એ તમારી નોટબુકની અંદર નોટ કરવાનો થાય કેમ કે આમાંથી કઈ રીતે ત્રણ માર્ક્સનો પ્રશ્ન પૂછાશે એ આપણે બહુ ધ્યાન બારો ઓલો નહીં કરીએ પણ આખો પ્રશ્ન છે વ્યવસ્થિત તૈયાર કરશું